નમસ્કાર ખેડૂત મિત્રો ફરી એકવાર ભારે વરસાદના નવા રાઉન્ડને લઈને એક મોટી અપડેટ આવી ગઈ છે। મિત્રો 15 સપ્ટેમ્બર બાદ એક પછી એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેને કારણે કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે। જોકે ફરી એકવાર વરસાદનું દર વધવાનું છે, કારણ કે એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેની અસર ગુજરાતના વાતાવરણ ઉપર જોવા મળવાની છે। મિત્રો, રાજ્યમાં આગામી 5 દિવસ સુધી વરસાદી માહોલ રહેવાનો છે। ત્યારે હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે દક્ષિણ ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના પણ રહેલી છે। મિત્રો, 24 સપ્ટેમ્બરના રોજ સુરત અને નવસારીમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે, જ્યારે નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, વલસાડ, ભાવનગર અને બોટાદના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે, તો કેટલાક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ પણ પડી શકે છે। મિત્રો, 25 સપ્ટેમ્બરની જો વાત કરવામાં આવે તો 25 સપ્ટેમ્બરે સાબરકાંઠા, બનાસકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે, જ્યારે ગુજરાત રિજિયનમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળી શકે છે, જેને કારણે ગાજવીજ અને 40 કિમી પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાવાની સંભાવના પણ રહેલી છે। આ સાથે સામાન્યથી મધ્યમ વરસાદ પણ પડી શકે છે। વધુમાં જો 26 તારીખની વાત કરવામાં આવે તો 26 તારીખે નર્મદા અને તાપીના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે, જ્યારે ગુજરાત રિજિયનમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળી શકે છે, જેને કારણે ગાજવીજ અને 40 કિમી પ્રતિ કલાકની ઝડપે ભારે પવન પણ ફૂંકાઈ શકે છે। જ્યારે અન્ય જગ્યાએની વાત કરવામાં આવે તો અન્ય જગ્યાએ સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે। મિત્રો, તમને જણાવી દઈએ કે 28 સપ્ટેમ્બરે પણ ડાંગ અને વલસાડમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે, જ્યારે દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળવાની છે। આ સાથે સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની સંભાવનાઓ છે। વધુમાં અમદાવાદ, પંચમહાલ, દાહોદના વિસ્તારોમાં પણ 40 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે, અને જેની સાથે વરસાદ પડવાની શક્યતા પણ રહેલી છે। હવે મિત્રો, આગળ વાત કરીએ તો રાજ્યમાં હાલ વરસાદી માહોલ છવાયેલો છે। ત્યારે આજે સાંજે 4 વાગ્યા સુધીમાં ગુજરાતના 42 તાલુકામાં વરસાદ નોંધાયો છે, ત્યારે હવામાન વિભાગે પણ ભારે વરસાદ થવાની સંભાવના દર્શાવી છે। મિત્રો, આજે નર્મદાના નાંદોદ તાલુકામાં સૌથી વધુ 5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જ્યારે તિલકવાડા, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડામાં 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે। આ સિવાય નવસારી, જલાલપોર, ગરુડેશ્વરમાં પણ 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે। વધુમાં કચ્છના જિલ્લામાં પણ વરસાદી માહોલ છવાયેલો છે, ત્યારે ભુજમાં મેઘરાજાએ રમઝટ બોલાવી છે। મિત્રો, વરસાદને કારણે ભારે ઉકળાટમાંથી કચ્છવાસીઓને છૂટકો મળ્યો હતો અને સમગ્ર વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી ગઈ હતી। મિત્રો, સૌરાષ્ટ્રમાં પણ કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, ત્યારે અમરેલી જિલ્લામાં પણ મેઘરાજાએ બગડાટી બોલાવી હતી। મિત્રો, જિલ્લાના સાવરકુંડલા, ધારી સહિત ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો। આ સિવાય થોરડી, આસગંદ, ઘનશ્યામનગર સહિતના ગામોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ નોંધાયો હતો। મિત્રો, મહત્વનું છે કે છેલ્લા 5 દિવસથી અમરેલી જિલ્લામાં સતત મેઘમહેર થઈ રહી છે, ત્યારે રાજુલા અને જાફરાબાદ પંથકમાં પણ વરસાદી માહોલ છવાયેલો જોવા મળ્યો છે। મિત્રો, ઇન્ડોરણા, છતડિયા, કીડિયાળી આ વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે, તો બીજી તરફ ખાંભા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો। હવે મિત્રો, આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ફરી એકવાર વરસાદને લઈને નવી નક્કોર આગાહી દર્શાવી છે। મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે 30 સપ્ટેમ્બરની આસપાસ બંગાળની ખાડીમાં હલચલ જોવા મળવાની છે, જેને લઈને અરબ સાગરમાં વાવાઝોડું સર્જાય તેવી શક્યતાઓ છે। મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે 27 સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર દરમિયાન વરસાદ વરસવાની શક્યતા રહેલી છે, તેમજ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની સંપૂર્ણ શક્યતાઓ છે। મિત્રો, દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદ પડવાની શક્યતા તેમણે દર્શાવી છે, તેમજ 2 ઓક્ટોબરે બંગાળની ખાડીમાં વાવાઝોડું સર્જાઈ શકે છે। મિત્રો, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદની શક્યતાઓ છે। વધુમાં તેમણે ઉમેર્યું કે કચ્છના કેટલાક ભાગોમાં વરસાદ પડવાની શક્યતાઓ છે, તેમજ 27 સપ્ટેમ્બરના રોજ ગુજરાતમાંથી ચોમાસાની પીછેહટ થઈ શકે છે। મિત્રો, લો પ્રેશરને કારણે ગુજરાતમાં વરસાદ પડવાની શક્યતાઓ છે, તેમજ ઓક્ટોબરથી ડિસેમ્બર દરમિયાન વાવાઝોડાનું સર્જન પણ થઈ શકે છે, તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે।